નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે મહિને 15 કિલો અનાજ છે તે ફ્રીમાં મળશે, મફતમાં મળશે, 12 મહિના સુધી મળશે. કયા લોકોને આ લાભ મળશે તે અંગે શું સરકારે પરિપત્ર જાહેર કરેલ છે તેની ઓફિશિયલ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું. તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકને અલગ અલગ લાભ આપવામાં આવતા હોય છે. રેશન કાર્ડની કેટેગરી મુજબ અલગ અલગ લાભ મળતા હોય છે. તેમાંથી ઘણા બધા લાભો એવા છે જેની આપણે ખબર હોતી નથી અને સરકાર આપતા હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે એક એવો જ લાભ જેની અંદર તમને 15 કિલો અનાજ છે તે ફ્રીમાં મળશે, 12 મહિના સુધી મળશે. આ લાભ કયા લોકોને મળે છે તે અંગે સરકારે કયો પરિપત્ર જાહેર કરેલો છે તેની ડિટેલમાં માહિતી આપશું. મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. તો મિત્રો, ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરી. નામદાર સુપ્રીમ કોર્ટની રીટ પિટિશન 196/2001 તારીખ 29/10/2002 આદેશથી ભૂખમરા અને કુપોષણને કારણે થતા મૃત્યુ અટકાવવા માટે રાજ્યની ફરજ જણાવી જરૂરી પગલાં લેવા આદેશ આપેલ છે. જે અન્વયે ઉક્ત વેચાણ લીધેલ એકમાં દર્શાવેલ ઠરાવથી દરેક મામલતદારશ્રીઓને 10 ક્વિન્ટલ અનાજ પૂરું પાડી પાત્રતા ધરાવતી વ્યક્તિ કુટુંબને માસિક 10 થી 15 કિલોગ્રામ છે તે અનાજ વધુમાં વધુ 6 માસ માટે વિનામૂલ્યે વિતરણ કરવા તેમજ અન્ન સલામતી પૂરું પાડવાનું નક્કી કરેલ છે. આગળ તમને તમામ ડિટેલ સાથેની માહિતી આપશે. કેને મળશે, કેવી રીતે મળશે. ઉક્ત વેચાણ લીધેલ 2માં દર્શાવેલ પત્ર અને નામ સુપ્રીમ કોર્ટના આદેશ અન્વયે ઘર વિહોણા લોકો અને અનાથ બાળકોને સેલન્ટરની વ્યવસ્થા તેમજ બીજી સુવિધા પૂરી પાડવાની રહેશે. આ વિભાગને સંબંધ છે ત્યાં સુધી બીજી સુવિધાઓના ભાગરૂપે ઘર વિહોણા લોકો અને અનાથ બાળકોને અન્ન સલામતી પૂરી પાડવાની બાબત મહત્વની બને છે. ઉપરની હકીકતે ઉક્ત વેચાણ લીધેલ એકના ઠરાવમાં સુધારો કરી ઘર વિહોણા અને અનાથ બાળકોની કેટેગરીની ઉમરી અનાજનું વિતરણ કરવાની હાલની નીતિની સુધારી યોજનાને નામાભિધાન આપવાની બાબત સરકારશ્રીની વિચાર હેઠળ હતી. હવે ઠરાવ કરવામાં આવ્યો છે કે ઉપરની સઘળી બાબતને ધ્યાનમાં લઈ અન્નબ્રહ્મ નામની યોજના નીચે મુજબની કાર્યવાહી અને પ્રક્રિયાને અનુસરીને આથી અમલમાં મૂકવામાં આવે છે. હવે જોઈએ તો યોજનાનો હેતુ શું છે. તો ભૂખમરા અને કુપોષણથી થતા મૃત્યુ અટકાવવા, ઘર વિહોણા વ્યક્તિ અને કુટુંબને અન્ન સલામતી આપવી, ઘર વિહોણા અને અનાથ બાળકને અન્ન સલામતી આપવી. હવે યોજનાની લાભાર્થીની પાત્રતા શું છે, કેને આ યોજનાનો લાભ મળશે. તો જે વ્યક્તિ કે કુટુંબ પાસે કોઈ પણ પ્રકારનું રેશન કાર્ડ નથી, અત્યંત ગરીબ, અશક્ત અને નિરાધાર વ્યક્તિ છે, હોસ્પિટલમાં બિછાને પડેલ દર્દી કે જેમને અનાજની ખાસ જરૂરિયાત છે, સામાન્ય દેખાવ પરથી યોગ્ય લાગે તેવી જરૂરિયાતમંદ વ્યક્તિને, કામદારને, ઘર વિહોણા એકલી વ્યક્તિ અથવા કુટુંબ છે તેને બાળકો સહિત ઘર વિહોણા અને અનાથ બાળક એટલે કે સ્ટ્રીટ ચિલ્ડ્રન છે તેવા લોકોને, આટલા લોકોને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર છે. હવે લાભાર્થીની પસંદગી કેવી રીતે કરવામાં આવશે. તો ઉપરોક્ત એકમાં દર્શાવેલી પાત્રતા ધરાવતી વ્યક્તિ કુટુંબની પસંદગી મામલતદારશ્રી અને જિલ્લા પુરવઠા અધિકારીશ્રીની સ્વ વિવેક બુદ્ધિ ઉપર કરવાની રહેશે. એટલે આની જવાબદારી મામલતદારશ્રી અને જિલ્લા પુરવઠા અધિકારી છે તે પોતાની વિવેક બુદ્ધિના આધારે કરશે. હવે વિનામૂલ્ય અનાજ વિતરણની પદ્ધતિ શું છે. પસંદગી પામેલ લાભાર્થીને પ્રથમ તબક્કે 6 માસ માટે અન્નબ્રહ્મ નામની યોજનાનું એક કાર્ડ આપવામાં આવશે. માસિક તેમને 10 થી 15 કિલોગ્રામ અનાજનું વિતરણ કરવાનું રહેશે. 6 માસ પૂરા થતાં પહેલાં મામલતદારશ્રીએ જિલ્લા પુરવઠા અધિકારીશ્રીની જરૂરી સમીક્ષા કરી વધુ 6 માસ માટે કાર્ડ છે તે રિન્યૂ કરી શકશે. લાભાર્થી વ્યક્તિ અથવા કુટુંબ જો કોઈ ચોક્કસ રહેઠાણ પ્રાપ્ત કરે તો જરૂરી પુરાવાના આધારે યોગ્ય ચકાસણી બાદ મળવાપાત્ર જે તે કેટેગરીનું રેશન કાર્ડ છે તે ઇસ્યુ કરવામાં આવશે. એટલે પહેલાં 6 મહિના મળે, ત્યારબાદ તેની સમીક્ષા કરી બીજા 6 મહિના પણ આપી શકે. એટલે કુલ 12 માસ સુધી મળે લાભ. અને જો લાભાર્થી વ્યક્તિ કોઈ રહેઠાણ પ્રાપ્ત કરે અને જરૂરી પુરાવાના આધારે પછી તેમને જે કેટેગરીનું રેશન કાર્ડ મળતું હોય તે રેશન કાર્ડ પણ તેમને મામલતદારશ્રી અને પુરવઠા અધિકારીશ્રી છે તે આપશે. હવે યોજનાના અમલ માટે દરેક મામલતદારશ્રીની કચેરીએ 10 ક્વિન્ટલ અનાજ છે તે ફાળવવાનું રહેશે. આ અનાજ એપીએલ કેટેગરી પૈકીનું તેમજ જરૂર જણાય સરકાર માન્ય સંસ્થા પાસેથી ધોરણસરની ખરીદી કરી પૂરું પાડવાનું રહેશે. અનાજ ફાળવણી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ છે તે
કરશે એટલે 10 ક્વિન્ટલ આના માટે અનાજ ફાળવવામાં આવશે। અને આ રીતે જે ઘર વિહોણા છે, અનાથ બાળકો છે, જે જરૂરિયાતવાળા છે, જે હોસ્પિટલે છે તેવા લોકોને ખાસ અહીંયા પાત્રતા જોઈ શકો છો। તેમને 12 મહિના સુધી અનાજ મળશે અને ત્યારબાદ સમીક્ષા કરી તેમને કાયદેસરનું જે રેશન કાર્ડ મળવાપાત્ર હોય છે તે રેશન કાર્ડ પણ આપશે। તો મિત્રો, તમારી આસપાસ કોઈ આવા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને આ લાભ ચોક્કસ અપાવજો, જેના હેઠળ તેમને મફત અનાજ 10 થી 15 કિલો સુધી મહિને મળી શકે તો તેમના માટે બહુ જ મોટું કામ સાબિત થઈ શકે એમ છે। જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।